नमस्कार, मिडडे न्यूज में आपनु स्वागत छे। शुरुआत करिए बुलेटिन ना मुख्य समाचारों थी। देश की एकता और अखंडितता ना महान शिल्पी सरदार साहेब ने विश्व की सौथी विराट प्रतिमा स्टैच्यू ऑफ यूनिटी नु अनावरण सरदार साहेब की जन्मजयंती 31 ऑक्टोबरे प्रधानमंत्री नरेन्द्र मोदी करशे। केवड़िया कॉलोनी नजीक स्टैच्यू ऑफ यूनिटी नु थयुं छे निर्माण। गांधीनगर खाते वाइब्रंट गुजरात स्टार्टअप एंड टेक्नोलॉजी समिट में इनोवेशन में विजेता युवाओं ने एवॉर्ड अर्पण करता नायब मुख्यमंत्री नीतिनभाई पटेल, कंईक नव करवानी धगश साथे आवेला युवाओं ने वैचारिक आदान प्रदान थी भारत ने स्टार्टअप इनोवेशन और टेक्नोलॉजी में अव्वल बनावा कर्यु आह्वान। साबरकांठा ने सूरत में बालकियों पर बनेला दुष्कर्म केस में दोषितों ने कड़क में कड़क सजा आपवानी मुख्यमंत्री विजयभाई रूपाणीए व्यक्त करी प्रतिबद्धता। फास्ट ट्रेक कोर्टना त्रणे केसना झड़पी निकाल माटे न्यायाधीशनी निमणूक कराई होवानी मुख्यमंत्रीनी जाहेरात। मी टू कैम्पेन अंतर्गत पीड़ित महिलाओं की सुरक्षा अंगे चिंतित केंद्र सरकारे लीधो महत्वपूर्ण निर्णय। भोग बनेली महिलाओं की फरियाद की तपास माटे न्यायपालिका और कायदाविदों की समिति की रचना कराशे। मेल और ट्वीट माध्यम थी महिलाओं ने फरियाद करवा मंत्री मेनका गांधीए कर्यु आह्वान। भारत ने संयुक्त राष्ट्र मानवाधिकार पंच में सभ्यता पद मळ्यु होवानुं जणावता भारतना स्थायी प्रतिनिधि सैयद अकबरुद्दीन, नबळा वर्गना अवाजने वाचा आपवा माटे राष्ट्रीय मानवाधिकार पंचनी भूमिकाने बिरदावता प्रधानमंत्री नरेन्द्र मोदी। राष्ट्रीय मानवाधिकार पंचनी रजत जयंती उजवणी में कह्युं सबका साथ सबका विकास में सरकारनो विश्वास। एशियन पेरा गेम्स में गुजरातनी पारुल परमारे जीत्यो सुवर्ण चंद्रक। जाकार्ता में चाली रहेली एशियन पेरा गेम्स में शानदार देखाव करी गुजरात ने अपाव्यू गौरव। गत वर्षे वर्ल्ड चैम्पियनशिप में सिंगल्स और डबल्स में पारुले जीत्या छे 2 सुवर्ण चंद्रको। मां आदिशक्ति की आस्था और उपासना पर्व नवरात्रि में प्राचीन और अर्वाचीन स्टाइल थी गरबा की धूम। परंपरागत वेश परिधान करीने खेलैयाओ घूमी रहा छे गरबे। डीजेना ताल वच्चे पार्टी प्लॉट और शेरी में रास गरबा की रमझट। प्रधानमंत्री नरेन्द्र मोदी नवरात्रि तहेवार पर लखेलो गरबो बन्यो विशेष। सौप्रथम आ गरबा ताले झूमी दिव्यांग प्रज्ञाचक्षु कन्याओ। प्रधानमंत्रीए ट्वीट करीने कन्याओं ने आनंद सह पाठवी शुभेच्छाओ। समाचार विगतवार। देश की एकता और अखंडितता महान शिल्पी और लोखंडी पुरुष सरदार वल्लभभाई पटेल की विश्व की सौथी ऊंची प्रतिमा स्टैच्यू ऑफ यूनिटी अनावरण करने प्रधानमंत्री नरेन्द्र मोदी 31 ऑक्टोबरे गुजरात आ रहा है। 31 ऑक्टोबरे सरदार वल्लभभाई पटेल की जन्मजयंती है। आती आ समग्र आयोजन राज्य सरकार द्वारा करायू है। आ अंगे नायब मुख्यमंत्री नीतिनभाई पटेले माहिती आपी हती। स्टेच्यू ऑफ यूनिटी विश्वनी ऊंचा में ऊंची सरदार वल्लभभाई प्रतिमा देशना गौरव सामन राष्ट्रीय एकता अखंडितता जमने घड़वैया कहवा सरदार वल्लभभाई पटेल प्रतिमा मान्य नरेन्द्र भाई मोदी द्वारा लोकार्पण करने कार्यक्रम 31 ऑक्टोबरे नक्की थी चुको है। यी तैयारी दरेक विभाग द्वारा दरेक तंत्रना संबंधित अधिकारी द्वारा और सरकार की बड़ी व्यवस्था द्वारा झड़प थी अमे आग बधारी रहिए। विश्व की ऊंचा में ऊंची आ प्रतिमा जे देश की एकता शिल्पी है अखंडितता शिल्पी है ये सरदार वल्लभ भाई हजारों वर्ष सुधी दुनिया ने प्रेरणा ने मार्गदर्शन आपता रहे और दर वर्षे लाखों आखी दुनिया टूरिस्टो ज्यां आवी प्रेरणा ने प्रोत्साहन मेळवे अने गुजरात में टूरिज्म प्रवासन मोटू सेंटर विकसे अने आदिवासी विस्तार में नर्मदा सरदार सरोवर डेम पास अति रियामणी जगह आ बधुज आयोजित करू है एनी लोकार्पण तैयारी सरकार तरफ थी बधाज विभागों तरफ थी अमे करी रहा छे।
ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાત સ્ટાર્ટઅપ એન્ડ ટેકનોલોજી સમિટ 2018 અંતર્ગત દેશભરમાંથી પધારેલા યુવાનો દ્વારા હાથ ધરાયેલ ઇનોવેશનના વિજેતાઓને એવોર્ડ આપતા નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે યુવાનોને પ્રોત્સાહન આપવા આઈ ક્રિએટ થકી તકો પૂરી પડાય છે, જે આવનારા સમયમાં અત્યંત ફળદાયી નીવડશે. વૈશ્વિક સ્તરે ટેકનોલોજીનો વ્યાપ વધી રહ્યો છે ત્યારે દેશના યુવાનોને આ ક્ષેત્રે વધુ તક મળે તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સ્ટાર્ટઅપ અને ઇનોવેશન માટે પ્રોત્સાહન પૂરું પડાય છે. ગુજરાત અને દેશના જે યુવા સાહસિકો સ્ટાર્ટઅપ દ્વારા અને ટેકનોલોજીના નવા જુદા જુદા ઇનોવેશનમાં ખૂબ જ રસ ધરાવી પોતાની બુદ્ધિશક્તિથી પોતાના અનુભવથી અભ્યાસથી જે નવા નવા સ્ટાર્ટઅપમાં આગળ વધી રહ્યા છે અને ગુજરાતમાં અને દેશમાં નવી ટેકનોલોજીનો આવિષ્કાર થાય અને દેશના નાગરિકોને પછી ખેતી કરતા ખેડૂતો હોય, ગામડામાં રહેતા લોકો હોય, શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ અથવા સ્વચ્છતાના કામ સાથે સંકળાયેલા લોકો હોય અથવા તો ડિફેન્સ અથવા અન્ય પ્રકારના કોઈપણ મેન્યુફેક્ચરિંગ ઉત્પાદન ક્ષેત્રમાં સંકળાયેલા ઉદ્યોગો હોય, આ બધાને જ નવો નવો ટેકનોલોજી પ્રાપ્ત થાય અને દેશમાં વધુ ને વધુ સરળ ટેકનોલોજી, ઝડપી ટેકનોલોજી, સાધન સામગ્રી નાગરિકોને સસ્તી કિંમતે પ્રાપ્ત થાય એ માટે આ યુવાનો ભાઈઓ બહેનો ખૂબ ઉત્સાહથી કામ કરી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના દીર્ઘદ્રષ્ટિપૂર્ણ માર્ગદર્શન અને ભારત સરકારના સહયોગ તેમજ રોયલ નેવી ઓફ ઓમાનના સફળ પ્રયાસોથી ઓમાનમાં રહેલા 130 જેટલા ગુજરાતી ખલાસીઓને લુબાન વાવાઝોડાથી હેમખેમ બચાવી લેવાયા છે. આ તમામ ખલાસીઓને સલામત સ્થળે પહોંચાડવામાં સફળતા મળી છે. નોંધનીય છે કે ગત બુધવારે અરબી સમુદ્રમાં ઉઠેલું લુબાન ચક્રવાત ઓમાનના સલાલા બંદર ઉપર ત્રાટકવાને કારણે પોર્ટ બંધ થવાનો સંદેશો મળતા જ તમામ ગુજરાતી ખલાસીઓને સલામત સ્થળે ખસેડવા માટે ભારત સરકાર, ઇન્ડિયન નેવી અને ગુજરાત મેરીટાઇમ બોર્ડ સાથે મુખ્યમંત્રીએ પરામર્શ કર્યો હતો. તાજેતરમાં જ સાબરકાંઠામાં અને સુરતમાં માસૂમ બાળકી પર થયેલા દુષ્કર્મ બળાત્કારના કેસમાં આરોપીઓને ઝડપી અને સખત સજા થાય તે માટે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા આ કેસની કાર્યવાહી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા માટેની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી હતી. આ ત્રણેય કેસની ઝડપી ટ્રાયલ માટે બે ફાસ્ટ ટ્રેક કોર્ટ જજની ખાસ નિમણૂક કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે ગુનેગારોને કાયદા અનુસાર કડક સજા થાય અને પીડિત પરિવારને ઝડપી ન્યાય મળે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. ફાસ્ટ ટ્રેક કોર્ટ જજની નિમણૂકથી તેની વાતની પુષ્ટિ થાય છે. ભારતમાં વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ પુરૂષો સાથે ખભે ખભો મિલાવીને કાર્ય કરી રહી છે, પરંતુ કાર્યસ્થળ ઉપર કામકાજી મહિલાઓને જે પ્રકારે યૌન શોષણનો સામનો કરવો પડે છે તેને લઈને સોશિયલ મીડિયા ઉપર મહિલા પોતાની આપવીતી બતાવી રહી છે, જેને પગલે દેશમાં કાર્યસ્થળ ઉપર યૌન શોષણ સામે વિચારો વ્યક્ત થઈ રહ્યા છે. મી ટુ અભિયાનને લઈને સતત સામે આવી રહેલા મામલા ઉપર મહિલા અને બાળ વિકાસ મંત્રાલય એક સમિતિ બનાવવા વિચાર કરી રહી છે. આ સમિતિમાં ન્યાયપાલિકા અને વિવિધ ક્ષેત્રથી જોડાયેલા લોકો સભ્ય તરીકે રહેશે. આ સમિતિ યૌન ઉત્પીડન સાથે જોડાયેલ ફરિયાદ ઉકેલવા કાનૂની અને સંસ્થાગત મુસદ્દો જોશે. આ ઉપરાંત સમિતિ કાર્યસ્થળ ઉપર મહિલા યૌન ઉત્પીડનનો મામલો વધુ કુશળતાથી ઉકેલવા મંત્રાલયને સૂચનો પણ આપશે. ભારતને સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર પંચમાં સભ્યતા પદ મળ્યું છે. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ સૈયદ અકબરુદ્દીને ટ્વીટ કરીને કહ્યું છે કે સ્પર્ધામાં સામેલ તમામ દેશોમાં સૌથી વધુ મત ભારતને મળ્યા છે. માનવ અધિકાર આયોગના 25 વર્ષ પૂર્ણ થવા પર પ્રધાનમંત્રીએ ટપાલ ટિકિટ જાહેર કરીને કહ્યું કે દેશમાં માનવ અધિકાર પરંપરાથી ઉપસ્થિત છે અને કેન્દ્રની યોજના સામાન્ય જનના અધિકારને સુનિશ્ચિત કરી રહી છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ દરેક લોકોને અધિકાર આપવાની સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સતત વિકાસનું લક્ષ્ય હાંસલ કરવાના સરકારના પ્રયાસમાં એનએચઆરસીની ભૂમિકા મહત્વની છે. રક્ષામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું છે કે ભારતના સૌથી નજીકના પાડોશી દેશમાં ઉપસ્થિત આતંકી ઢાંચો અને આતંકીઓને સતત સમર્થન ભારતના ધૈર્યની પરીક્ષા લઈ રહ્યા છે.
તેમણે કહ્યું કે ભારત આ સ્થિતિ સામે કામ ચલાવવામાં સંયમ જાળવી રાખે છે. ફ્રાન્સના પ્રવાસ દરમિયાન પેરિસમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્ટેટ રિસર્ચમાં સીતારમણે જણાવ્યું હતું કે આતંકી જૂથોને ધન અને હથિયારની મદદ રોકવા માટે અસરકારક પગલાં ભરવાની જરૂર છે. ફ્રાન્સની સરકાર તેમની સામે કામ ચલાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી રહી છે. જમ્મુ કાશ્મીરમાં ચાલી રહેલ શહેરી નગર નિગમની ચૂંટણીમાં ત્રીજા ચરણનું મતદાન આજે યોજાયું છે. જમ્મુ ક્ષેત્રની ચાર નગર સમિતિ સાંબા, વિજયપુર, રામગઢ અને બાડી બ્રહ્માનમાં ત્રીજા ચરણ હેઠળ ચૂંટણી સંપન્ન થયા બાદ આ ક્ષેત્રમાં તમામ શહેરી નિગમોમાં ચૂંટણી સંપન્ન થઈ જશે. વિદેશમંત્રી સુષ્મા સ્વરાજે શુક્રવારે તરેકિસ્તાનના દુશાંભેમાં આયોજિત 29મા સાંઘાઈ સંયુક્ત સંગઠનમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમણે કહ્યું કે વિકાસ અને સમૃદ્ધિના માર્ગમાં સૌથી મોટું જોખમ આતંકવાદ છે. સુષ્મા સ્વરાજે કહ્યું કે ભારત પ્રથમવાર કાઉન્ટર ટેરરિઝમ એક્સરસાઇઝમાં ભાગ લઈ રહ્યું છે. અફઘાનિસ્તાનમાં શાંતિ સ્થપાય તે માટે ભારત કૃતનિશ્ચયી છે, જેના પગલે તરેકિસ્તાન શાંતિપૂર્ણ, સલામત, સ્થિર અને આર્થિક મજબૂત રાષ્ટ્ર બની શકશે. આ માટે અમે અફઘાનિસ્તાન એસસીઓ કન્ટેન્ટ જૂથના પ્રોટોકોલના પ્રયત્નને આવકારીએ છીએ. ભારત પરત ફરતા પહેલા સુષ્મા સ્વરાજ તેમના સન્માનમાં આયોજિત એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં બે દેશ વચ્ચેના ઘનિષ્ઠ સાંસ્કૃતિક સંબંધો રજૂ કરાયા હતા. આ કાર્યક્રમ હિન્દી અને સંસ્કૃત ભાષામાં રજૂ થયો હતો. ખાનગી કુરિયર સેવા અને મોબાઇલ ઇન્ટરનેટની સેવાથી ભારત સરકારનો પોસ્ટલ વિભાગ અનેક પડકારોનો સામનો કરે છે. પાસપોર્ટ સેવા અને આધાર કાર્ડ સેવા બદલ હવે પોસ્ટ ઓફિસ સ્ટેમ્પ યોજના લાવી રહી છે. બનાસકાંઠા જિલ્લા પોસ્ટ વિભાગ દ્વારા હવે યાત્રાધામ અંબાજી ખાતે ફિલાટેલી ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં માય સ્ટેમ્પ યોજના હેઠળ પબ્લિકના ફોટા હવે પબ્લિક પોતે સ્ટેમ્પ સ્વરૂપે જોઈ શકે તેવી યોજના લાગુ કરાઈ છે. અંબાજીમાં 11 જેટલા મંદિર ટ્રસ્ટના કર્મચારીઓએ પોતાના ફોટા આપી સ્ટેમ્પની યોજનામાં જોડાઈને સ્ટેમ્પ સ્વરૂપે પોતાના ફોટો પ્રિન્ટ કરાવ્યા હતા. જિલ્લા પોસ્ટલ સુપ્રિન્ટેન્ડન્ટે કર્મચારીઓને તેમના ફોટાવાળી સ્ટેમ્પ અર્પણ કરી હતી. પોસ્ટ વિભાગ હવે પોસ્ટ બેન્કિંગનો વ્યાપ વધારવા માટે પ્રયત્નશીલ છે. જીવવા માટે અને પોતાની ઓળખ જાળવી રાખવા માટે અમે લોકોએ પાસપોર્ટ સેવા પણ ભારતીય ટપાલ વિભાગ મારફત ચાલે છે. ગુજરાતમાં સૌથી પહેલા પાસપોર્ટ પોસ્ટ ઓફિસ મારફત સેવા થઈ હોય તો બનાસકાંઠાના પાલનપુર ખાતે થયેલ. મહારાષ્ટ્રના નવાપુરા ગામેથી થયેલી 1.26 કરોડ રૂપિયાની લૂંટનો ભેદ ઉકેલવામાં મહેસાણા પોલીસે સફળતા મેળવી છે. નવાપુરા ખાતે બંદૂક અને છરી ચપ્પા બતાવીને ત્રણ વેપારીને લૂંટનાર શખ્સોને મહેસાણા સાંઈબાબા મંદિર વિસ્તારમાંથી ઝડપી લેવાયા છે. આ શખ્સોની પૂછપરછ કરતા તેઓ પાસેથી મોટી માત્રામાં રોકડ રકમ કબજે કરાઈ છે, જેમાં ભુજ જિલ્લાના ગડુલી ગામના રાજેશ અંતસિંહ ચેનાજી ઠાકોર પાસેથી એક પિસ્તોલ, એક એરગન અને 29.98 લાખ રોકડ, વિસનગરના રાજગઢ ગામના અક્ષય પટેલ પાસેથી 30.10 લાખ રોકડ, સિદ્ધપુરના કનેસરા ગામના પ્રકાશ પટેલ પાસેથી 19.40 લાખ, ઉંઝાના લક્ષ્મીપુરાના દીપક પટેલ પાસેથી 26.40 લાખની રોકડ તેમજ 4 લાખની ઇનોવા કબજે કરાઈ છે. ડિજીટલ ઇન્ડિયામાં સરકારના સ્વપ્નને સાકાર કરી રહી છે ગુજરાતની શાળાઓ. જ્ઞાનકુંજ પ્રોજેક્ટના સારા પરિણામ મેળવી રહેલા વિદ્યાર્થીઓ સાથે સ્માર્ટ એજ્યુકેશનનો લાભ લઈ રહેલા ઉબલખ પ્રાથમિક શાળાના બાળકો. પ્રસ્તુત છે એક રિપોર્ટ. મહેસાણા જિલ્લાના કુકરવાડા તાલુકાના ખોબા જેવડા ઉબખલ ગામમાં સરકારની જ્ઞાનકુજ યોજના અંતર્ગત 2 સ્માર્ટરૂમ બનાવાયા છે. વર્ગખંડના માધ્યમથી બાળકો ઓનલાઈન શિક્ષણ મેળવી રહ્યા છે. સ્માર્ટ લર્નિંગથી દેશ અને દુનિયાની માહિતી ઓનલાઈન મળી રહે છે. સ્માર્ટ લર્નિંગથી બાળકોને અભ્યાસમાં રસ તો પડે જ છે, સાથોસાથ શીખવાની રૂચિ પણ કેળવાય છે. મને જ્ઞાનકુંજ આવ્યા પછી ખૂબ મજા આવે છે, કારણ કે જ્ઞાનકુંજમાં અમને પાઠ પણ સારા ભણવા ગમે છે અને કવિતા પણ સારી યાદ રહે છે. અમને પ્રશ્નો પણ યાદ રહે છે અને પ્રોજેક્ટના અંદર અવનવી પ્રવૃત્તિ પણ બતાવે છે. મને જ્ઞાનકુંજ આવ્યા પછી ખૂબ ગમે છે.
જ્ઞાનકુંજ પ્રોજેક્ટર આવ્યો ત્યારથી મને બનવાની બહુ મજા આવે છે. તેમાં વિજ્ઞાન અને સામાજિક બહુ વિષય બનવાની મને બહુ મજા આવે છે. વાંચેલું ભૂલી જવાય છે અને લખેલું પણ ભૂલી જવાય છે, પણ દેખેલું ભૂલી જવાતું નથી. અમદાવાદમાં ગઈકાલે મહાત્મા ગાંધી શ્રમ સંસ્થાનમાં વ્યાખ્યાનમાળાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ વ્યાખ્યાન શ્રમિકો અને માનવ અધિકારો વિષય ઉપર યોજાયું હતું. એમાં અધિક પોલીસ મહાનિદેશક વીએમ પારઘીએ શ્રમિકોના હિતો, અધિકારો અને હક્કોની જાણકારી આપી હતી. વ્યાખ્યાનમાળામાં શ્રમિકો માટે કામ કરતી 15થી વધુ સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ગુજરાત સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલયના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ગુજરાત આમ ઔદ્યોગિક રીતે ખૂબ વિકસિત રાજ્ય છે અને એટલે જ સ્વાભાવિક છે કે ગુજરાત રાજ્યમાં શ્રમિકોના ઘણા બધા ઇસ્યુ હશે. અને શ્રમિકોની જ્યારે વાત આવે ત્યારે શ્રમિકોના માનવ અધિકાર પણ એટલો જ મહત્વનો છે, કારણ કે આપણે એક લોકશાહી દેશ છીએ અને લોકશાહી દેશમાં તમામ નાગરિકોના માનવ અધિકારોનું રક્ષણ કરવું એ સરકાર અને અન્ય એજન્સીઓની મૂળભૂત ફરજમાં આવે છે. એમણે અમને આ વર્ષ દરમિયાન શ્રમિકો પર પરિસંવાદ, સેમિનારો, તાલીમ કાર્યક્રમો, વ્યાખ્યાનમાળાઓ, દરેક પ્રકારના કાર્યક્રમો યોજવાનું અમને મોકળાશ આપી છે, મંજૂરી આપી છે. તો આ વખતે અમે પ્રથમવાર વ્યાખ્યાનમાળા શરૂ કરી રહ્યા છે, એનો આ પ્રથમ મણકો છે. ભારતના લક્ષ્ય સેને આર્જેન્ટિનાના બ્યુનોસ એરીઝમાં ચાલી રહેલી યુથ ઓલિમ્પિક રમતમાં રજત પદક જીત્યો છે. શુક્રવારે રમાયેલી સ્પર્ધામાં લક્ષ્યને ચીનના લા શી ફેંગ સામે હારનો સામનો કરવો પડ્યો છે. લી શી ફેંગે આ મેચ 21-15, 21-19 જીતી સુવર્ણચંદ્રક જીત્યો હતો. આ સાથે લક્ષ્ય યુથ ઓલિમ્પિક બેડમિન્ટનમાં રજત પદક જીતનાર બીજા ભારતીય ખેલાડી બન્યા છે. આ અગાઉ એચએસ પ્રણયાએ રજત જીતવામાં સફળતા મેળવી હતી. પેરા એશિયાઈ ખેલમાં ભારતનું શાનદાર પ્રદર્શન જોવા મળ્યું હતું. ભારતીય ખેલાડીઓએ પેરા એથ્લેટિક્સમાં 2, ચેસમાં 2 અને બેડમિન્ટનમાં 1 ગોલ્ડ મેડલ જીતીને રમતમાં ગોલ્ડ મેડલની સંખ્યા 13 કરી છે. નીરજ યાદવે પુરૂષોની ભાલા ફેંક સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. અમિત કુમારે ક્લબ થ્રોમાં એશિયન રેકોર્ડ સાથે પ્રથમ સ્થાન મેળવીને ગોલ્ડ મેડલ જીત્યો છે. જાકાર્તામાં ચાલી રહેલી એશિયન પેરાગેમ્સમાં ગુજરાતની આંતરરાષ્ટ્રીય ખેલાડી પારૂલ પરમારે પેરા બેડમિન્ટનમાં શાનદાર દેખાવ સાથે ગોલ્ડ મેડલ જીત્યો છે. પારૂલે SL3 કેટેગરીની સિંગલ્સમાં થાઇલેન્ડની વેન્ડી કામતામને 21-9, 21-5 હરાવી હતી. પારૂલે ગત વર્ષે વર્લ્ડ ચેમ્પિયનશીપમાં સિંગલ્સ કેટેગરીમાં અને ડબલ્સ કેટેગરીમાં બેવડા ગોલ્ડ મેડલ્સ જીત્યા હતા. હૈદરાબાદ ખાતે શરૂ થયેલી બીજી ટેસ્ટ મેચના બીજા દિવસે પ્રવાસી ટીમ વેસ્ટ ઇન્ડિઝ 311 રને ઓલઆઉટ થઈ હતી. પ્રથમ દિવસે 7 વિકેટે 295 રન કરનાર ટીમના રોસ્ટર ચેઝે આજે 2 રન પૂરા કરવા સાથે સદી પૂરી કરી હતી. 106 રન સાથે તેને ઉમેશ યાદવે બોલ્ડ કર્યો હતો. દેવેન્દ્ર બિશોને પણ 2 રને યાદવે બોલ્ડ કર્યો હતો. ત્યારબાદ શનોન ગ્રાબિલને પણ ઉમેશે પંતના હાથે કેચઆઉટ કરાવ્યો હતો. આમ ઉમેશ યાદવે 6, જ્યારે કુલદીપે 3 વિકેટો ઝડપી હતી. અશ્વિને 1 વિકેટ ઝડપી હતી. ભારતના લોકેશ રાહુલ 4 રને બોલ્ડ આઉટ થયા બાદ પૃથ્વી શો અને ચેતેશ્વર પુજારાએ આક્રમક બેટિંગ કરી બાજીને સંભાળી હતી. પૃથ્વીએ 53 બોલમાં 11 4 અને 1 સિક્સરની મદદથી 70 રન કર્યા છે. વોરિકનની ઓવરમાં હેમ્પાયરના હાથે તે કેચઆઉટ થયો હતો. છેલ્લી સ્થિતિ મુજબ ભારતના 3 વિકેટે 135 રન થયા હતા. નવરાત્રી અને રાસગરબા ગુજરાતીની આગવી ઓળખ છે. ગીરના સિંહો પણ ગુજરાતની આન બાન અને શાન છે. ગીરના દલખાણીયા વિસ્તારમાં 23 સિંહોના મોત થયા હતા. ગીરના સિંહો સાથે ગીર બોર્ડર વિસ્તારના લોકોને વર્ષોનો નાતો છે. ગીર વિસ્તારની જનતા અને સિંહ સહજીવન જીવે છે.
મોટી સંખ્યામાં સિંહોના મોત થતા ગીર બોર્ડર પર વસતી પ્રજાને ઘણો જ આઘાત લાગ્યો છે. સિંહ એ માં દુર્ગાનું વાહન છે ત્યારે કોડીનાર મારુતિનગર ગરબી મંડળ અને પ્રકૃતિ નેચર ક્લબે અનોખી રીતે સિંહોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેઓએ સિંહ સંવર્ધન અને સંરક્ષણનો સંદેશો વહેતો કર્યો છે. અહીં ગરબે રમતી બાળાઓ સિંહોના મુખોટા પહેરીને ગરબે ઘૂમી હતી. તેમણે સેવ લાયનના સૂત્રો લખેલા પોસ્ટર્સ પણ હાથમાં રાખ્યા હતા. આજનો કાર્યક્રમ તો અમારી ભાષામાં જો કહીએ તો જોગન જટાળા, ભૂરી લટાળા, ચાલ છટાળા, ચરચાળા અને ડણકે ડાટાળા, સિંહણ બાળા, ગજ હટાળા, ગે કાળા, ગીરના સિંહો તમે કેવા ભાગશાળી, તમારી માથે વસે વિષ ભૂજાળી. સિંહોના સંરક્ષણ માટે અને સિંહો બચાવવા માટે અને લોક જાગૃતિ માટે, પર્યાવરણ બચાવવા માટે આવા નાની નાની બાળાઓને, જગદંબા સ્વરૂપ દીકરીઓને સિંહના મોરા પહેરાવી અને અહીંયા સિંહ બની જાય. 100 જેટલી બાળાઓએ ગરબા રાસ રમ્યા છે સિંહના મોરા પણ પહેરીને અને પોતે સિંહ બનીને, અને એ ઉપરાંત સ્થાનિક લોકો, બાળકોના પરિવાર પણ એક સિંહ બનીને આજે મંચ ઉપર બિરાજમાન થયા હતા. અને એ લોકો પણ એવું ઈચ્છે છે કે ગુજરાતના સિંહને એ ખરોચ પણ ન આવી જોઈએ. રાજકોટના રામનાથ પરામા દરબારગઢ ખાતે આઝાદી પહેલા સ્થપાયેલી ગરુડ ગરબી જે પણ જીવંત છે. લાખાજી આજ બાપુના હસ્તે આ ગરબી શરૂ કરાઈ હતી. તે સમયે દરબારગઢની ઉપરથી માં જગદંબા ગરબી રમવા નીચે આવે છે તેવી માન્યતાના આધારે લાકડાનું ગરુડ બનાવાયું હતું. આજે પણ આ પ્રકારે પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે. અર્વાચીન રાસોત્સવ વચ્ચે પણ આ ગરબીનું અસ્તિત્વ ટકી રહ્યું છે. આ વર્ષે ગરુડની ગરબીમાં 35 બાળાઓ ભાગ લઈ રહી છે. આ ગરબી જોવા મોટી સંખ્યામાં લોકો આવે છે. દશેરાના દિવસે બાળાઓને લાણી સ્વરૂપે સોના અને ચાંદીની ભેટ અપાય છે. આશરે 120 વર્ષ કરતા પણ પૌરાણિક એવી પ્રાચીન ગરબી રાજકોટના રામનાથપરા ખાતે વિસ્તાર આવેલ શ્રી ગરુડવાળી ગરબી કે જેનું સમગ્ર સંચાલન રામનાથપરા જયંબે ગરુડ ગરબી મંડળ દ્વારા કરવામાં આવે છે. આ ગરબી કહેવાય છે કે રાજાશાહી વખતમાં જ્યારે ગઢ ઉપર સિપાહીઓ બેસતા રાજકોટની રક્ષા માટે, ત્યારે રાજાશાહી વખતમાં અંબેમાની સ્થાપના કરેલી રાજકોટની રક્ષા માટે, અને ત્યારથી ફાનસ રાખીને આ ગરબીનું આયોજન થઈ રહ્યું છે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે મહાકાલિકા શક્તિપીઠ આવેલ છે. નવરાત્રીમાં પોતાની મનોકામના પૂર્ણ કરવા અને રાખેલી બાધાઓ પૂરી કરવા શ્રદ્ધાળુઓ, પગપાળા સંઘો તથા યાત્રા સંઘો પાવાગઢ આવી રહ્યા છે. તેના કારણે પાવાગઢ તરફના તમામ રસ્તાઓ પગપાળા યાત્રિકોથી ઉભરાઈ રહ્યા છે. દરરોજ પાવાગઢ ખાતે આશરે 1-1.5 લાખ શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આવે છે. જિલ્લા વહીવટીતંત્ર અને મા કાલિકા મંદિર ટ્રસ્ટ તરફથી શ્રદ્ધાળુઓ માટે ખાસ વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. પાવાગઢ તળેટીમાં અકસ્માત ન થાય તે માટે ખાનગી વાહનો બંધ કરીને 45 જેટલી એસટી બસ મુસાફરો માટે શરૂ કરાઈ છે. અહીં દર્શન માટે રોપ વેની સગવડ પણ ઊભી કરવામાં આવી છે. લોકો તેનો પણ લાભ લઈ રહ્યા છે. મંદિર ટ્રસ્ટે સંપૂર્ણ વ્યવસ્થા કરેલી છે. મંદિરના દર્શનનો સમય પણ વધારે મોટો સમય સુધી રાખેલું છે. વહેલી સવારે 4 વાગ્યાથી મધ્યરાત્રિના 11 વાગ્યા સુધી દર્શન ચાલુ રહેવાના છે. જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા પણ સંપૂર્ણ સહયોગ આપવામાં આવેલો છે. યાત્રિકોની સલામતી માટેની સંપૂર્ણ વ્યવસ્થા છે. યાત્રિકોને કોઈ જાતની તકલીફ ન પડે એ માટે પાણીની વ્યવસ્થા પણ મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવેલી છે. અન્નક્ષેત્ર પ્રધાનમંત્રીના સ્વચ્છતા હી સેવા અભિયાનને વલસાડ જિલ્લામાં ભારે પ્રતિસાદ મળી રહ્યો છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત જિલ્લાના ગામે ગામે કચરા પેટીનું ડોર ટુ ડોર વિતરણ કરવામાં આવ્યું છે. પ્રસ્તુત છે એક રિપોર્ટ.
સ્વચ્છતા હી સેવા અભિયાનના ભાગરૂપે વલસાડ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા વલસાડ તાલુકાના અટકપારડી ગામે ગ્રામજનોને સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવાની સમજણ આપી 700 જેટલી કચરાપેટીનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગ્રામ વિકાસ એજન્સીના અધિકારી, તાલુકા પંચાયતના કર્મચારી તથા ગ્રામ પંચાયતના હોદ્દેદારોએ ગ્રામજનોને સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવાની સમજણ આપી હતી અને કચરાપેટીનું વિતરણ કર્યું હતું. સ્વચ્છ ભારત મિશનનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો એ બાબતે સાફ સફાઈ ગામમાં કોઈ કચરો નહીં નાખવો જોઈએ, એનો વ્યવસ્થિત નિકાલ થાય એ માટે લોકોને માહિતી આપવામાં આવી અને ગામમાં તમામ ઘરે ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું. સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ હોવાથી ગામના સર્વે કચરો ડસ્ટબિનમાં નાખવાનો અને યોગ્ય નિકાલ કરવાનો, આપણે ગામને સ્વચ્છ રાખવાનું છે. 700 ડસ્ટબિન આપવામાં આવે છે, કચરો ડસ્ટબિનમાં નાખવાનો અને વ્યવસ્થિત જગ્યાએ નિકાલ કરવાનો. આજે સોશિયલ મીડિયામાં પીએમ મોદી દ્વારા લિખિત ગરબાની પ્રસ્તુતિ અંગેનું ટ્વીટ, વિશ્વની સૌથી લાંબી ફ્લાઇટ અને હોટલમાં વેઇટર તરીકે કામ કરતા વાંદરાનો વીડિયો ચર્ચામાં છે. જોઈએ આ રિપોર્ટ. ગુજરાતમાં શક્તિ અને ભક્તિનું પર્વ નવરાત્રિની ભવ્ય ઉજવણી થઈ રહી છે ત્યારે આ નવરાત્રિમાં ગુજરાતના ગરબા એ આપણી આગવી ઓળખ છે. ત્યારે અમદાવાદની અર્પણ ફિલ્મ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લિખિત ગરબાની સૌ પ્રથમવાર પ્રસ્તુતિ કરાઈ, જેમાં અમદાવાદની મેમનગરની અંધજન મંડળની બહેનોને ગરબા કરતા જોઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું છે. તેમણે આ દિવ્યાંગ બહેનોને શુભકામના આપી. વિશ્વની સૌથી લાંબી ફ્લાઇટ 18 કલાકની મુસાફરી કરી સિંગાપુરથી ન્યૂયોર્ક પહોંચી છે. નોનસ્ટોપ મુસાફરી કરી આ વિમાન 18 કલાક સુધી આકાશમાં ઉડતું જ રહ્યું. સિંગાપુરે ન્યૂઝીલેન્ડથી દોહાનો 17 કલાક 40 મિનિટનો જૂનો રેકોર્ડ તોડી નાખ્યો છે. આ સાથે જ સિંગાપુર એરલાઇન્સે વિશ્વની સૌથી લાંબી નોનસ્ટોપ ઉડાન ભરવા માટેનો રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. શુક્રવારે દિલ્હીના લવકુશ રામલીલા કમિટી દ્વારા રામલીલાનું આયોજન કરાયું હતું, જેમાં રાજા જનકની ભૂમિકાની સૌથી વધુ ચર્ચા થઈ હતી. આ વિડીયોમાં જોઈ શકાય છે કે રાજા દશરથ માતા સીતાના સ્વયંવરમાં જ્યારે કોઈ ધનુષ ઉઠાવી શકતું નથી ત્યારે તેઓ સંબોધન કરે છે કે આ પૃથ્વી પર કોઈ વીર રહ્યું જ નથી. હમકો તો યે વિશ્વાસ હુઆ પૃથ્વી વીરો સે ખાલી હૈ, પહેલે ખ્યાલ હોતા એસા તો એસી બેબસી નહીં હોતી, કરતે નહીં પ્રતિજ્ઞા અગર એસી જગ હસી નહીં હોતી. હવે તમને થશે કે રાજા દશરથની ભૂમિકામાં ખાસ શું છે, તો આપને જણાવી દઈએ કે દશરથની ભૂમિકામાં જોવા મળી રહેલા આ છે કેન્દ્રીય મંત્રી ડોક્ટર હર્ષવર્ધન. તેમણે પોતાના ટ્વિટર પેજ પર આ વિડીયો પોસ્ટ કરી આનંદની લાગણી વ્યક્ત કરી છે. પીએમ મોદીએ નવરાત્રિના તહેવાર ઉપર ગરબો લખ્યો છે તેની તો સૌને ખબર હશે, પણ આ ગરબો જેટલો ખાસ છે તેટલા જ ખાસ આ ગરબામાં ઘૂમનારા કલાકારો પણ છે. આ ગરબામાં ઘૂમનારા કલાકારો અંધકન્યા પ્રકાશગૃહ મેમનગરની વિદ્યાર્થિનીઓ છે. આ ગરબાના બોલ છે ગાય તેનો ગરબો ને ઝીલે તેનો ગરબો. આ વિદ્યાર્થિનીઓએ જે રીતે ગરબા રમ્યા છે તે જોઈને સૌ કોઈ ચોક્કસથી અચંબામાં પડી જશે. આ વિડીયોના નિર્માતા અને દિગ્દર્શક ડોક્ટર બિંદુ ત્રિવેદી અને શૈલેષ ગોહિલ છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ફેમસ સિંગર એટલે કે ઐશ્વર્યા મજમુદાર અને અમી નીરજ પરીખે આ ગરબાને સુંદર અવાજ આપ્યો છે. તૃષા શાહ દ્વારા આ ગરબા માટે કોરિયોગ્રાફી કરાવવામાં આવી હતી. પીએમ મોદીએ ટ્વીટ કરીને ગરબા કરતી આ બહેનોને શુભકામનાઓ પાઠવી છે. આ અંગે વધુ વાત કરીશું અંધકન્યા પ્રકાશ વિદ્યાલય મેમનગરના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સ્મિતાબેન શાહ સાથે. સ્મિતાબેન, આ ગરબો કરવાનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
એકચ્યુઅલી સ્પીકિંગ આ ગરબો અમને ખબર નથી કે નરેન્દ્ર મોદી સાહેબે આવો સુંદર ગરબો લખ્યો છે, પણ દૂરદર્શન મુંબઈમાંથી બિંદુબેન ત્રિવેદી અહીંયા રિટાયર્ડ થયેલા છે, અહીંયા આવ્યા અને એમને વાત કરી કે તમારી દીકરીઓ આ ગરબા ઉપર ડાન્સ કરી શકશે. અમારી દીકરીઓ તો દરેક કાર્યમાં અવ્વલ નંબર લાવે છે, નાટક હોય, એક પાત્રી અભિનય હોય, બેંકની એક્ઝામ હોય કે પછી એમનું ભણવાનું હોય, ચેસ હોય કે ક્રિકેટ હોય, દરેક ક્ષેત્રે મારી છોકરીઓ એમની નામના કરે છે. દીકરીઓએ કેટલા વખત થી તાલીમ લીધી હતી? આ દીકરીઓએ છેલ્લા 1.5 મહિનાથી એની તાલીમ લીધી હતી. બિંદુબેન અને ત્રિષાએ એ માટે આવતા હતા અને અમારા શિક્ષકો પણ એમની સાથે રહીને મહેનત કરતા હતા. આ પ્રધાનમંત્રીએ લખેલો ગરબો દીકરીઓએ ભજવ્યો તો દીકરીઓને કેવી લાગણી થાય છે? દીકરીઓ તો ખૂબ ખુશ છે કે જયારે એમને ખબર પડી કે આ પ્રધાનમંત્રી સાહેબ નો લખેલો ગરબો છે, ત્યારે તો એ લોકો એટલા બધા ખુશ થઈ ગયા કે અમે આ ગરબાને જીવંત કરી દઈશું, એટલી મહેનત કરીશું. અને સાથે અંકન્યા પ્રકાશનું પરિવાર એમને જે જોઈએ એ સવલતો આપી, એમને સારામાં સારી પ્રેક્ટિસ કરાવી. અને દીકરીઓને તમે કીધું કે પ્રધાનમંત્રીએ ખાસ ટ્વીટ કરીને શુભકામનાઓ પાઠવી છે. હા, અરે એટલી બધી ખુશ થઈ ગઈ છે, વધુ ઉત્સાહમાં આવીને દીકરીઓ એમ કે છે કે હવે તો પ્રધાનમંત્રી સાહેબ અમદાવાદ આવે તો ચોક્કસ અમને આશીર્વાદ આપવા આવે. ખૂબ સુંદર, ખૂબ ખૂબ આભાર સ્મિતાબેન, થેન્ક યુ વેરી મચ. આવો હવે નિહાળીએ ગઈકાલે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતેના ગરબાની એક ઝલક. આ સાથે મિડડે ન્યૂઝ સમાપ્ત કરીએ છીએ. દર્શક મિત્રો, આપ અમારા ન્યૂઝ બુલેટિન્સ સોશિયલ મીડિયા પર અને અમારી વેબસાઇટ ઉપર લાઇવ જોઈ શકો છો. નમસ્કાર. દર્શક મિત્રો, આ પ્રકારના વધુ વિડીયો અને સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ ડીડી ન્યૂઝ ગુજરાતી. તમે અમારા સમાચાર જોઈ શકો છો ફેસબુક પર લાઇવ અને ફોલો કરી શકો છો ટ્વિટર અને વેબસાઇટ પર પણ ડીડી ન્યૂઝ ગુજરાતી. માત્ર સમાચાર, સંપૂર્ણ સમાચાર.